નમસ્કાર અને ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને તમારી સાથે હું છું ધ્રુવી. અમદાવાદ કોંગ્રેસમાં કકડાટ યથાવત રહ્યું છે. એમસી વિપક્ષ નેતા પદને લઈને કકડાટ યથાવત રહ્યું છે. પહેલા જે દિનેશ શર્મા જ છે તે એમસી વિપક્ષ નેતા હતા, ત્યારબાદ તેમણે બળજબરીપૂર્વક રાજીનામું આપવું પડ્યું હતું. હવે તેના સમર્થનમાં શક્તિ પ્રદર્શન થઈ રહ્યા છે. આ પ્રદર્શન દરમિયાન શર્માના સમર્થકોની અટકાયત કરાઈ છે. કોર્પોરેશનમાં વિપક્ષના નેતા દિનેશ શર્માની હાકલ પટ્ટી બાદ પણ તેની સાથે જોડાયેલો વિવાદ કોંગ્રેસની ઇજ્જતના જાહેરમાં ધજાગડા ઉડાડી રહ્યો છે. દિનેશ શર્માને પદ પરથી હટાવી દેવાયા બાદ નવા વિપક્ષી નેતાની નિમણૂક કરાઈ હતી, જેને લઈને આંતરિક વિવાદ ચરમસીમા પર પહોંચ્યો અને શહેર કોંગ્રેસમાં કકડાટ પાર્ટની શરૂઆત થઈ. પોતાની સાથે થયેલા વર્તન મુદ્દે દિનેશ શર્મા લડતના મૂળમાં દેખાઈ રહ્યા છે. તેમણે વિપક્ષી નેતા પદેથી રાજીનામું આપ્યા બાદ વિરોધીઓ સામે આક્રમક વલણ અખ્યાર કર્યું છે. આજે ફરી એકવાર દિનેશ શર્માના સમર્થકો ટેકેદારો મોટા પાયે એકઠા થયા હતા અને પૂર્વના બાપનગર, અસારવા, સરસપુર, રખિયાલ, મેઘાણીનગર સહિતના વિસ્તારમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દેખાવ દરમિયાન દિનેશ શર્માના સમર્થકોની અટકાયત પણ કરી લેવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. કહેવાય છે કે શિક્ષણના કોઈ સીમાળ નથી હોતા અને જિંદગીમાં કંઈક કરી બતાવવા માટે ધ્યેય નક્કી કરવો જરૂરી છે. ત્યારે આવી એક જૂનાગઢ દલિત સમાજની દીકરી ડોક્ટર ચાંદનીએ પિતાના અવસાન બાદ માતાની હૂફ નીચે અને સમાજની આર્થિક મદદથી રાત દિવસ એક કરી અને સમાજ માટે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જૂનાગઢ દલિત સમાજની દીકરી ડોક્ટર ચાંદની વધેરાએ એમબીબીએસ બની સમાજમાં ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ દીકરીની મહેનતને બિરદાવી હતી અને દલિત સમાજના પ્રમુખ જીતુ મણવરના નિવાસ સ્થાને અમદાવાદ પશ્ચિમના સાંસદ અને SA ST કેન્દ્રીય પાર્લામેન્ટ સમિતિના ચેરમેન ડોક્ટર કિરીટભાઈ સોલંકી તેમજ જૂનાગઢના મેયર ધીરુ ગોહલ અને જેઠા પાંડેએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. જૂનાગઢના રાજીવ નગર વિસ્તારમાં રહેતી વિધવા માતાની દીકરી ડોક્ટર ચાંદની વધેરા એમબીબીએસ ડોક્ટર થતા તેમનું સન્માન સાંસદ કિરીટ સોલંકી તેમજ જૂનાગઢ મેયર ધીરુ ગોહલના હસ્તે કરવામાં આવ્યું હતું. બંને મહાન અનુભવોએ જણાવ્યું હતું કે દીકરી હજી પણ ભણીને આગળ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અમદાવાદના અમારા સાંસદ કિરીટભાઈ સોલંકી જૂનાગઢ આજે પધાર્યા છે. જૂનાગઢના મેયર તરીકે એમનું સ્વાગત કરું છું અને ખાસ એમનું આવવાનું કારણ અહીંયા એક આપણી દલિતની દીકરી ચાંદની, એમના ફાધર હયાતી ન હોવા છતાં પણ એમના મધરે મજૂરી કરી અને MBBS સુધી પહોંચાડી છે અને MBBS પાસ કર્યું છે. એમના એમને બિરદાવવા માટે, એનું સન્માન કરવા માટે આજે કિરીટભાઈ જ્યારે આવ્યા છે ત્યારે આ દીકરીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બીજી કરે અને આગળ વધે એવી શુભેચ્છા પાઠવું છું. હું મારે જૂનાગઢ ખાતે આવવાનું થયું છે. શ્રી જીતુભાઈ મનવરના નિવાસસ્થાને હું આગળ જઉં છું વેરાવળ તરફ. ત્યારે એક ટૂંકી મુદતમાં સમાજના બધા જ અગ્રણીઓને એમણે બોલાવ્યા છે, પરંતુ મને વિશેષ આનંદ એ વાતનો થાય છે કે દલિત સમાજની દીકરી ચાંદની વગેરા જે હમણાં તાજેતરમાં MBBSની પરીક્ષા પાસ થઈ છે અને દીકરીને અહીંયા બોલાવવામાં આવી છે અને એને સન્માન કરીને સંવિધાનની કોપી થકી એમનું સન્માન કરવામાં આવી છે. આ દીકરી માટે વાત કરું તો એમના પિતાશ્રી 14 વર્ષ પહેલાં એમનો સ્વર્ગવાસ થયો હતો અને એમના માતાશ્રી પણ અહીં છે. એમના ચાંદીના મધર પણ છે. એના મધરે એને ખૂબ જ મુશ્કેલીઓ વેઠીને આગળ ભણાવી છે. જે બાબા સાહેબે જે મંત્ર આપ્યો હતો, શિક્ષિત બનો, એણે એમણે ચરિતાર્થ કર્યો છે. અને હું સમાજના સર્વ મોભીઓને અને અહીંયા જે સમાજના આગેવાનોને પણ હું અભિનંદન આપું છું કે આ દીકરીના જે MBBS થવામાં સમાજના લોકોએ પણ પોતાનાથી યથાયોગ્ય એને મદદ કરી છે. ત્યારે ચાંદની વગેરાને હું મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને પૂરો વિશ્વાસ છે કે ફક્ત એ MBBS થઈને નહીં રહે, એ આગળ વધીને પોસ્ટ ગ્રેજ્યુએટ થશે, જરૂર પડે તો કદાચ સુપર સ્પેશિયાલિસ્ટ થશે. અને મને સમાજની દીકરી આટલી અગવડો વચ્ચે જ્યારે પાસ થઈ છે, જ્યારે સફળતા મેળવી છે,
હું સાચા અર્થમાં કહું તો બાબા સાહેબે જે દિશા નિર્દેશ કર્યો હતો આપણને સૌને કે શિક્ષિત બનો, મને લાગે છે કે મંત્ર નહીં દીકરીએ ચરિતાર્થ કર્યો છે એ બદલ હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું ને એને અભિનંદન આપું છું. સીએસસી એસટીના અમારા સંગઠન દ્વારા હું એનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને એની ભાવનાને બિરદાવું છું. એટલા માટે કે એક દલિત સમાજની દીકરી જેમને પિતાશ્રીની હયાતી ન હોય અને એમ છતાંય તે ભણીને ડૉક્ટરની ડિગ્રી મેળવી છે અને એને નવાજવા માટે, એને અભિનંદન આપવા માટે અને એની હિંમત આપવા માટે જ્યારે ડૉક્ટર કિરીટભાઈ સોલંકી વધાર્યા છે ત્યારે હું એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે સમાજના આવા વર્ગના લોકો કે જેનું કોઈ ન હોય એવા લોકોને જ્યારે તમે નવાજવા માટે અહીંયા આવો છો ત્યારે ખરેખર આના ઉપરથી તમારી ભાવના કિરીટભાઈ, તમારા વિચારો, તમારી સમાજ માટેની મમતા અને લાગણીની પ્રતીતિ અમને થાય છે અને એ સમાજની તમારી લાગણીની પ્રતીતિ અને તમારા વિચારો જોઈને હું પણ ખૂબ અભિભૂત થાઉં છું. હું હૃદયથી આપનો ખૂબ આવકારું છું. ફરીને હું ઓબીસી એસટી એસટી જૂનાગઢ જિલ્લા અને સમગ્ર સૌરાષ્ટ્ર વતી હું આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ફરીને બેન ચાંદની વગેરેને હૃદયપૂર્વકના મારા અભિનંદન આપું છું. વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ અને ગુજરાત ન્યૂઝ જૂનાગઢ. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના એસએસસી જીડી કોન્સ્ટેબલ 2018ની ભરતી પ્રક્રિયા ધીમી હોવાને લઈને સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ઉમેદવારો દ્વારા વિવિધ માંગણીઓને લઈને સાંસદ દીપસિંહ રાઠોડને આવેદન પત્ર પાઠવ્યું હતું. પ્રાંતિજ ખાતે એસએસસી ઉમેદવારો દ્વારા ભરતી પ્રક્રિયામાં દરેક ઉમેદવારને આવરી લેવામાં આવે તે માટે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ દીપસિંહ રાઠોડને આવેદન પત્ર આપ્યું છે. ઉમેદવારો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે 3 વર્ષ બાદ ઉંમર થઈ જશે તો કોઈ પણ જગ્યાએ ઉંમરના હિસાબે ભરતી પ્રક્રિયામાં નંબર નહીં લાગે, જેથી દરેક ઉમેદવારો મેડિકલ ફિટ હોય તેઓને તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે સાબરકાંઠા અરવલ્લીના ઉમેદવારો દ્વારા સાંસદ દીપસિંહ રાઠોડને આવેદન પત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. દીપસિંહ રાઠોડ સાહેબ સાબરકાંઠા સાંસદને મળવા આવેલ છીએ, આવેદનપત્ર આપેલું છે જેમાં અમારા એસએસસી કેન્ડિડેટ 2018ની ભરતી છે. આ એમાં અમુક ઉમેદવારોની ઉંમર પૂરી થવાયેલ છે અને મેડિકલ ફિટ જે કેન્ડિડેટ છે એ બધાને લઈ લેવામાં આવે એ રીતે આવેદનપત્ર આપેલ છે. તો આ પ્રોસેસ જલ્દી પૂરી કરવામાં આવે એવી અમારી આશા છે. દીપસિંહને આશા સાથે આવેદનપત્ર આપેલ છે કે જે આગળ સુધી રજૂઆત કરશે. જય હિન્દ જય ભારત સર. હું વિજયનગર તાલુકામાંથી આવું છું, પચાસ વિસ્તારમાંથી. અમારી એટલી માંગ છે એસએસસી જીડી કેન્ડિડેટ વાળાને કે 2018માં 62,000ની રિક્રુટમેન્ટ આવી હતી એસએસસી જીડી કોન્સ્ટેબલ પેરામિલિટરીની, પણ અમારે 3 વર્ષ થવાયા છે. અમારે રિટર્ન ફિઝિકલ અને મેડિકલ બી પૂરું થવાયું છે, પણ હજી સુધી અમારી માંગ પૂરી થઈ નથી. અને ઓલ ઇન્ડિયામાં 85,000 સમથિંગ મેડિકલ ફિટ કેન્ડિડેટ પાસ થઈને બેઠા છે, પણ અમારે વેકન્સી છે 60,210 અને અમુક છોકરાઓની ઉંમર પૂરી થવાની છે તો બીજામાં એપ્લાય કરી શકે તેમ નથી. તો અમારી એટલી માંગ છે કે જેટલા કેન્ડિડેટ ફિટ છે 85,000 એ લોકોને જલ્દી સે જલ્દી જોઈનિંગ આપે, વેઇટિંગ લિસ્ટ જાહેર કરે અને બસ નમસ્તે અને જલ્દી જોઈનિંગ આપે. અને બીજી વાત એ છે કે સંસદ ભવનમાં રણવીરસિંહ જે ગૃહ રાજ્યમંત્રી છે પેરામિલિટરીના, એમને જાહેર કર્યું હતું કે 1,07,000 વેકન્સી ખાલી છે અત્યારે પેરામિલિટરીમાં. તમારી એટલી માંગ છે જેટલા 85,000 કેન્ડિડેટ છે મેડિકલ ફિટ એ લોકોને જલ્દી જલ્દી જોઈનિંગ આપે, વેઇટિંગ લિસ્ટ જાહેર કરે અને આગળની જે પ્રોસેસ છે એ જલ્દી પૂરી કરે. જય હિન્દ જય ભારત. જીલ રાવલ અને ગુજરાત ન્યૂઝ પ્રાંતિજ. તો હાલના સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.